गुड मॉर्निंग फ्रेंड्स। धोरण 12 वाणिज्य व्यवस्था ने संचालन प्रकरण 2 संचालन ना सिद्धांतों। विद्यार्थी मित्रों, अगौनी वीडियो में आपणे हेनरी फेयोल ना संचालन ना प्रथम 6 सिद्धांतों नी वात करी हती। आज आपणे हेनरी फेयोल ना संचालन ना बाकी ना 8 सिद्धांतों अने पीटर एफ ड्रकर नू संचालन क्षेत्रे प्रदान आ मुद्दाओं नी चर्चा करीशुं। सौथी पहेला आपणे जोईए हेनरी फेयोल ना संचालन ना सिद्धांतों, बाकी ना जे सिद्धांतों छे त्यांथी आपणे वात करीए। अगाउनी वीडियो में आपणे 6 सिद्धांतों नी चर्चा करी चूक्या छे। आजे आपणे 7मो सिद्धांत वेतन एटले के कर्मचारी ने योग्य वेतन नो सिद्धांत, त्यांथी चर्चा नी शुरुआत करीए। स्क्रीन ऊपर तमे जोई शको छो 7मो सिद्धांत वेतन नो सिद्धांत एटले कर्मचारी ने योग्य वेतन नो सिद्धांत। कर्मचारी धंधाकीय एकम में जे सेवा आपे छे तेना बदलामां तेने जे वळतर मळे छे ते वेतन छे। कोई पण कर्मचारी धंधाकीय एकम में जे सेवा आपे छे, जे काम करे छे एना बदलामां एने जे वळतर मळे छे एने वेतन कहेवाय छे। आवुं वेतन ए नियम अनुसारनुं होवुं जोईए, नियम प्रमाणेનું હોવું જોઈએ। આ સિદ્ધાંત મુજબ કર્મચારીઓને ચૂકવવામાં આવતું વેતન ન્યાયી હોવું જોઈએ અને નિયમ અનુસાર વેતનની ચૂકવણી એ માલિક અને કર્મચારીઓ વચ્ચેના સંબંધો સુમેળભર્યા અને સુદૃઢ બનાવે છે, અને કે મજબૂત બનાવે છે। તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વેતનની યોગ્ય અને ન્યાયની ચૂકવણી થવાથી માલિક અને કર્મચારી વચ્ચેના સંબંધ મજબૂત બને છે, સુદૃઢ मजबूत गाढ़ बने छे। कर्मचारी नी कार्य नी जेटली कार्यक्षमता होय एंड जेटली वर्किंग एफिशियंसी होय तेना आधारे वेतन आपवामां आवे छे, तो मजूर फेर बदली दर घटे। एकम नी अंदर जो कार्यदक्ष कर्मचारी होय तो एने ए प्रमाणे वेतन मळवुं जोईए अने एना कारणे मजूर फेर बदली दर नी अंदर घटाडो थाय छे। कार्यक्षम कर्मचारी के जे वधु उत्पादन करता हो तो तेओने बोनस, नफा में भाग, संचालन मंडल में प्रतिनिधित्व, आवी जुदी जुदी प्रोत्साहित योजनाओं द्वारा एमने प्रोत्साहन आपवानुं पण अमल में मूकी शकाय। एटले कर्मचारी ने योग्य वेतन मळवुं जोईए एम हेनरी फेयोल एमना आ 7मा वेतन अंगेना सिद्धांत की अंदर समझावे छे। त्यार पछी छे नंबर 8 केन्द्रीकरण नो सिद्धांत। व्यवस्था तंत्रना माळखानी सफलता माटे केटला अंशे सत्तानुं केन्द्रीकरण के विकेन्द्रीकरण करवुं ए बाबत बहु महत्वनी छे। व्यवस्था तंत्रमां जेटले अंशे सत्तानी सोंपणी थई नथी तेने केन्द्रीकरण कहे छे। तमे स्क्रीन ऊपर जोई शको छो केन्द्रीकरण नो सिद्धांत के धंधाकीय एकमना व्यवस्था तंत्र में केन्द्रीकरण के विकेन्द्रीकरण नो उपयोग करायो छे तेनी स्पष्टता होवी जरूरी छे। एकम में केन्द्रीकरण छे के विकेन्द्रीकरण थयुं छे एनी स्पष्टता बहु जरूरी छे। एटले व्यवस्था तंत्र में जेटले अंशे सत्तानी सोंपणी करवामां आवे छे तेने विकेन्द्रीकरण कहेवामां आवे छे, અને જેટલે અંશે સત્તાની સોંપણી કરવામાં આવી ન હોય તેને કેન્દ્રીકરણ કહે છે। એટલે આ થઈ કેન્દ્રીકરણ અને વિકેન્દ્રીકરણની વાત। કર્મચારીઓની શક્તિનો શ્રેષ્ઠ ઉપયોગ થઈ શકે એટલા માટે કેન્દ્રીકરણ થવું જોઈએ। જ્યારે મોટા ધંધાકીય એકમમાં વિકેન્દ્રીકરણ વધારે ઉપયોગી સાબિત થાય છે। એટલે એકમમાં કામ કરતા જે કર્મચારીઓ છે એ કર્મચારીઓનો તમે શ્રેષ્ઠ ઉપયોગ કરી શકો, એમની શક્તિનો ઉપયોગ કરી શકો તે માટે કેન્દ્રીકરણના સિદ્ધાંતને અપનાવવું જોઈએ। મોટા કદના એકમોમાં કેન્દ્રીકરણ ઓછું સફળ થતું હોય છે, તેથી એકમના કદ અનુસાર કેન્દ્રીકરણ કે વિકેન્દ્રીકરણ કરવામાં આવતું હોય છે। તો વિદ્યાર્થી મિત્રો, આ થયો કેન્દ્રીકરણનો સિદ્ધાંત, 8મો સિદ્ધાંત। ત્યાર પછી નેક્સ્ટ 9મો સિદ્ધાંત છે રૈખિક સાંકળનો સિદ્ધાંત।
आ सिद्धांत सत्ता नी उच्च वहीवटी अधिकारियों थी लय तर सपाटीना कर्मचारियों सुधीनी सांकळ रचवा उपर भार मूके छे। संचालन नी त्रण सपाटीओनी आपणे वात करी हती आगळ पहेला प्रकरणमां, उच्च सपाटी, मध्य सपाटी अने तळ सपाटी। तो सत्तानी आ सांकळ उच्च वहीवटी करता एटले उच्च सपाटीए काम करता अधिकारीओ अने तळ सपाटीए काम करता कर्मचारीओने સાંકળવાની વાત કરી છે, એના ઉપર ભાર મૂકે છે। એકમની અંદર હુકમની એક વાક્યતાની જાળવણી જરૂરી છે। આ માટે સંચાલનની ઉચ્ચ સપાટીથી તળ સપાટી સુધીના કર્મચારીને સત્તાનો દોર વણ તૂટ્યો અને સતત રહેવો જોઈએ। અહીંયા તમે જોઈ શકો છો કે ઉચ્ચ વહીવટ કરનાર તેમજ એમના હાથ નીચેના કર્મચારીઓ વચ્ચે આ સાંકળ સત્તા તેમજ જવાબદારીની દ્રષ્ટિએ યોગ્ય વહેંચણીથી રચાવી જોઈએ। એકમાં કામ કરતા કર્મચારીઓને ખ્યાલ હોવો જોઈએ કે તે કોને જવાબદાર છે અને તેને કોણ જવાબદાર છે। તેના લીધે એક સાંકળ ઉદ્ભવે છે, એક લિંક ઉદ્ભવે છે જે ઉચ્ચ સપાટીથી નીચે તરફ જાય છે અને તળ સપાટીથી ઉચ્ચ સપાટી તરફ માહિતી પ્રેષણ થાય છે। એકમમાં કાર્ય કરતા દરેક કર્મચારીને જાણ હોવી જોઈએ કે તે કોને જવાબદાર છે અને તેને કોણ જવાબદાર છે। એટલે ઉચ્ચ સપાટીથી નિમ્ન સપાટી તરફ આ સાંકળ જાય છે અને માહિતી પ્રેષણની જે પ્રક્રિયા છે એ તળ સપાટીથી નીચેની સપાટીથી ઉચ્ચ સપાટી તરફ થાય છે। તો આ છે રૈખિક સાંકળનો સિદ્ધાંત। દસમું છે વ્યવસ્થા અંગેનો સિદ્ધાંત। આ સિદ્ધાંત માલ સામાનની વ્યવસ્થા અને કર્મચારી વ્યવસ્થા ઉપર ભાર મૂકે છે। વ્યવસ્થાના સિદ્ધાંતમાં બે પ્રકારની વ્યવસ્થાનો સમાવેશ કર્યો છે, એક માલ સામાનની વ્યવસ્થા અને બીજું સામાજિક વ્યવસ્થાની વાત કરી છે। આ સિદ્ધાંત મુજબ દરેક વસ્તુ તેના યોગ્ય સ્થાને હોવી જોઈએ। વ્યવસ્થાના સિદ્ધાંત મુજબ પ્રત્યેક માલ સામાન તેના યોગ્ય સ્થાને હોવો જોઈએ, તેમજ યોગ્ય લાયકાત ધરાવતો કર્મચારી તેના યોગ્ય સ્થાને હોવો જોઈએ। એટલે યોગ્ય જગ્યા માટે યોગ્ય કર્મચારી। આ સિદ્ધાંત એકમના કર્મચારીઓને પણ લાગુ પડે છે કે દરેક કર્મચારીએ યોગ્ય જગ્યાએ મૂકવો જોઈએ અને દરેક જગ્યા માટે યોગ્ય કર્મચારીની પસંદગી કરવી જોઈએ। આ માટે ધંધાકીય એકમની જરૂરિયાતો અને કર્મચારીના ગુણોનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ। આ બાબત કર્મચારીના સંતોષમાં વધારો કરે છે। વિદ્યાર્થી મિત્રો, આ થયો દસમો સિદ્ધાંત, વ્યવસ્થા અંગેનો સિદ્ધાંત। વિદ્યાર્થી મિત્રો, હવે આપણે 11મો સિદ્ધાંત, સમાનતાના સિદ્ધાંતની વાત કરીશું। કર્મચારીઓ સંચાલન વ્યવસ્થાનો એક ભાગ છે, તેઓ જીવંત વ્યક્તિ છે, તેમની પાસેથી કામ લેવા માટે વ્યવહારુ અભિગમ અપનાવવો પડે। તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો 11મો સિદ્ધાંત, સમાનતા અંગેનો સિદ્ધાંત। કર્મચારીઓએ કોઈ પણ ધંધાકીય એકમનો મહત્વનો ભાગ છે અને આ કર્મચારીઓ પાસેથી કામ લેવા માટે વ્યવહારો અભિગમ અપનાવવો પડે। કર્મચારી પાસેથી કામ લેતી વખતે ન્યાયપૂર્ણ અને સમાનતાથી વર્તન કરવું જોઈએ, એમની સાથે ન્યાયપૂર્ણ રીતે વર્તન કરવું જોઈએ। આ માટે અધિકારીઓએ વૈદિક કે રૂઢિગત વલણ યાને પરંપરાગત વલણને બદલે અવૈધિક વર્તન કરવું જોઈએ। કર્મચારીઓનું સંચાલકો પ્રત્યેનું વર્તન વફાદારી, સમાનતા અને ન્યાય ઉપર આધારિત છે। જો સંચાલકો કર્મચારીઓ પ્રત્યે ન્યાય અને વ્યવહારનું વલણ રાખશે તો કર્મચારી પણ સંચાલક પ્રત્યે વફાદારી પૂર્વકનું વલણ રાખશે। તો હેનરી ફેવેલે આપેલો આ સંચાલનનો 11મો સિદ્ધાંત, સમાનતા અંગેનો સિદ્ધાંત। ત્યાર પછી નંબર 12 છે પહેલ વૃત્તિનો સિદ્ધાંત। પહેલ વૃત્તિનો સિદ્ધાંત, તો સંચાલકોમાં જેમ ઉદ્યોગ સાહસિકતા હોવી જરૂરી છે તેવી જ રીતે કર્મચારીઓમાં પણ પહેલ વૃત્તિ હોવી જરૂરી છે। સંચાલકોએ પોતાના ધંધાકીય એકમમાં એવું ધંધાકીય વાતાવરણ પૂરું પાડવું જોઈએ કે જેથી પોતાના કર્મચારીઓમાં પહેલ વૃત્તિ વિકસે।
જેમ સંચાલકોની સફળતા માટે તેઓમાં ઉદ્યોગ સાહસિકતા હોવી જરૂરી છે, તેમ કર્મચારીઓમાં પણ સફળતા માટે પહેલ વૃત્તિ જરૂરી છે. પહેલ વૃત્તિથી કર્મચારીઓમાં સ્વતંત્ર રીતે કાર્ય કરવાની ક્ષમતા અને નેતૃત્વ કરવાની ક્ષમતા વિકસે છે. તો આ પહેલ વૃત્તિનો સિદ્ધાંત છે. હેનરી ફેયલે આપેલા સંચાલનના 14 સિદ્ધાંતો પૈકી આ 12મો સિદ્ધાંત પહેલ વૃત્તિનો સિદ્ધાંત. ત્યાર પછી આપણે વાત કરીશું કર્મચારીની સ્થિરતાનો સિદ્ધાંત. ટેક્સ્ટબુકમાં તમારો આ સિદ્ધાંત સ્થિર કર્મચારી ગણનો સિદ્ધાંત એ રીતે લખ્યો હશે. ફરીથી યાદ રાખો વિદ્યાર્થી મિત્રો કે તમને 14 સિદ્ધાંતો યાદ રહે એટલા માટે અહીંયા કર્મચારીની સ્થિરતાનો સિદ્ધાંત એ પ્રમાણે નામ આપ્યું છે. તો કોઈ પણ ધંધાકીય એકમ હોય એ ધંધાકીય એકમની અંદર કાયમી અને સ્થિર કર્મચારી ગણ એ ધંધાકીય એકમની એક મૂડી છે. ધંધાકીય એકમની સફળતામાં સ્થિર કર્મચારી ગણ ખૂબ અગત્યની ભૂમિકા ભજવે છે, ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. કોઈ એક એકમમાં લાંબો સમય કોઈ કર્મચારી ટકી રહે તો એનાથી કર્મચારીનો વિકાસ થાય છે. એના કારણે ધંધાકીય એકમમાં ઉત્પાદકતા પણ વધે છે અને આવા કર્મચારીઓ માટે વખતો વખત તાલીમ, એમને બઢતી આપવી એની વ્યવસ્થા કરવી જોઈએ અને જેના કારણે મજૂર ફેરબદલી દર ઘટે છે. જો એકમની અંદર કર્મચારી લાંબા સમય સુધી રહેશે તો તેનાથી એની અધ્યયન વક્રની અસરને કારણે ઉત્પાદકતામાં વધારો થાય છે. એટલે સ્થિર કર્મચારી એ એકમ માટે ખૂબ જરૂરી છે. એટલે આ 13મો સિદ્ધાંત હેનરી ફેયલે આપેલો છે, સ્થિર કર્મચારી ગણનો સિદ્ધાંત, કર્મચારીની સ્થિરતાનો સિદ્ધાંત. ત્યાર પછી છેલ્લો સિદ્ધાંત છે 14મો, જૂથ ભાવનાનો સિદ્ધાંત. ધંધાકીય એકમની સફળતા માટે માલિક અને કર્મચારીઓ વચ્ચેના સંબંધો ખૂબ અગત્યના છે. આથી આ બંને પક્ષો વચ્ચે સંબંધોમાં સંવાદિતાભર્યું વાતાવરણ હોય, એમના સંબંધો સંવાદિતાભર્યા હોય એ બહુ જરૂરી છે. જો ધંધાકીય એકમના તમામ કર્મચારીઓ અરસપરસ એટલે કે પરસ્પર જૂથ ભાવનાથી કાર્ય કરશે તો ધંધાકીય એકમના ધ્યેય સિદ્ધિનું કાર્ય સરળ બની જશે. એટલે કર્મચારી અને માલિકો વચ્ચેના સંબંધો પણ સંવાદિતાપૂર્ણ હોવા જોઈએ, એક જૂથની ભાવના હોવી જોઈએ. સંચાલકોએ કર્મચારીઓ વચ્ચે જૂથ ભાવના વિકસાવવી જોઈએ. જૂથ ભાવના દ્વારા કર્મચારીઓમાં રસ, ઉત્સાહ અને જુસ્સો પેદા કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ વાત થઈ હેનરી ફેયલે આપેલા સંચાલનના 14 સિદ્ધાંતોની. ઉપરોક્ત સિદ્ધાંતો અંગે હેનરી ફેયલ એમ જણાવે છે કે આ સિદ્ધાંતો માત્ર માર્ગદર્શક સિદ્ધાંતો જ છે. આ સિદ્ધાંતોની સફળતાનો આધાર સંચાલકોની કુશળ બુદ્ધિ પર રહેલો છે અને તે એક શાણપણનું કામ છે. વધુમાં હેનરી ફેયલ જણાવે છે કે સંચાલનના સિદ્ધાંતો એ અંતિમ યાદી નથી, પરંતુ સંચાલકો પોતાના જ્ઞાન, અનુભવ અને સંશોધનને આધારે તેમાં નવા નવા સિદ્ધાંતોનો ઉમેરો કરી શકે છે. આ સિદ્ધાંતોને ધંધાકીય, આર્થિક, રાજકીય અને સામાજિક પ્રવૃત્તિઓમાં એક સરખી રીતે લાગુ પાડી શકાય છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા આ હેનરી ફેયલના સંચાલનના 14 સિદ્ધાંતોની વાત પૂર્ણ થાય છે. હવે આપણે સંચાલનના ક્ષેત્રે પીટર એફ ડ્રકરનું પ્રદાન. પીટર એફ ડ્રકરે સંચાલનના ક્ષેત્રે શું પ્રદાન કર્યું, કન્ટ્રીબ્યુશન ઓફ પીટર એફ ડ્રકર ઇન ધ ફિલ્ડ ઓફ મેનેજમેન્ટ એની વાત કરીશું. સ્ક્રીન ઉપર તમે પીટર એફ ડ્રકરનું ચિત્ર ફોટો જોઈ શકો છો. જમણી બાજુએ એમનો જન્મ 1909 અને અવસાન 2005. એટલે પીટર ડ્રકરનો જન્મ 19 નવેમ્બર 1909 રોજ અને એમનો અવસાન 11 નવેમ્બર 2005 ના રોજ, એટલે 91 વર્ષ આ વયનું અવસાન થયું હતું.
पीटर ड्रकर खूबज प्रख्यात संचालन शास्त्री उपरांत ख्याति प्राप्त लेखक चिंतक अने केरवणीकार हता। वैश्वीकरण कारणे समग्र विश्वनी धंधाकीय व्यवस्थाओमां परिवर्तन आव्युं हतुं, जेना कारणे संचालननी नवी पद्धतिओ विकसावानी जरूरियात उभी थई। तेमणे मानव संपत्तिने धंधाकीय एकममां विशेष महत्व आपवा खास हिमायत करी हती। તેઓ મેનેજમેન્ટ શિક્ષણના વિકાસમાં પણ અગ્રેસર હતા। તેમણે ઉદ્દેશો અને આત્મનિયંત્રણ દ્વારા મેનેજમેન્ટ તરીકે ઓળખાતા ખ્યાલની શોધ કરી। તેઓ મેનેજમેન્ટ થિયરી અને પ્રેક્ટિસના વિષય પરના સૌથી જાણીતા અને વ્યાપક પ્રભાવશાળી ચિંતકો અને લેખકોમાંના એક છે। તેમના લખાણોમાં 20મી સદીના અંતમાં ખાનગીકરણ અને વિકેન્દ્રીકરણ સહિતના ઘણા મોટા વિકાસની આગાહી કરવામાં આવી છે। સંચાલન ક્ષેત્રે તેમના પ્રદાનમાં વાત કરીએ તો તેમના મુખ્ય પ્રદાનમાં ધ્યેયલક્ષી સંચાલન અને સ્વનિયમનનો સિદ્ધાંત મુખ્ય છે। ધ્યેયલક્ષી સંચાલન વિશે તેઓ જણાવે છે કે હેતુ સિદ્ધિ માટે કર્મચારીઓ અને સંચાલકોના ધ્યેયમાં એકસૂત્રતા હોવી જરૂરી છે। જુદા જુદા ધંધાકીય સ્વરૂપના એકમો માટે ધ્યેયલક્ષી સંચાલન ખૂબ જ અસરકારક છે। તેમણે માનવ સંસાધન સંચાલન, બજાર સંચાલન અને તણાવ સંચાલન ક્ષેત્રે મહત્વનું પ્રદાન કર્યું છે। તેમના આ પ્રદાનને કારણે, તેમના આ યોગદાનને કારણે આધુનિક સંચાલનના પિતા તરીકે ઓળખવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર એમસીક્યુ તરીકે પૂછી શકાય કે આધુનિક સંચાલનના પિતા કોણ કહેવાય છે અથવા આધુનિક સંચાલનના પિતા તરીકે કોણ ઓળખાય છે, તો તમે આ જવાબ લખી શકો કે પીટર એફ ડ્રકર આધુનિક સંચાલનના પિતા તરીકે ઓળખાય છે। તો વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દાની ચર્ચા સાથે આપણું આ પ્રકરણ પૂર્ણ થાય છે। હવે પછીની વિડીયોમાં આપણે નવા પ્રકરણ 3 આયોજનની ચર્ચા કરીશું। સ્ક્રીન ઉપર તમે સંચાલનની વિચારધારાઓમાં ફાળો આપનાર જુદા જુદા સંચાલન શાસ્ત્રીઓના પિક્ચર્સ જોઈ શકો છો। ફેડરિક ટેલર, પીટર ડ્રકર, મેક્સ વેબર, હેનરી ગેન, હેનરી ફેયોડ, એલ્ટન મેયો, રેન્સિસ લિકર્ટ, ક્રિસ આર ગિરિસ, અબ્રાહમ માસ્લો અને જ્યોર્જ કેરી, આ સંચાલન શાસ્ત્રીઓએ સંચાલનની જે જુદી જુદી વિચારધારાઓ જેનો આપણે આગળની વિડીયોમાં અભ્યાસ કર્યો છે, એમણે આ સંચાલન શાસ્ત્રમાં જે વિચારધારાઓ છે, સંચાલનની જુદી જુદી વિચારધારાઓ છે, એમાં એમણે મહત્વનું પ્રદાન આપ્યું છે। વિદ્યાર્થી મિત્રો, આ પાઠના અંતે આપણે અહીંયા ચર્ચા પૂર્ણ કરીશું। થેન્ક યુ વેરી મચ।